જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે અંગ્રેજી. સપ્ટેમ્બર માસની બુકમાં જોઈએ પેજ નંબર 36 ઉપર આપણે શું કરવાનું છે તો કે પુનરાવર્તન એટલે નંબર 1, 2, 5 સળંગ લખો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 1, 2, 3, 4 અને 5 આપેલા છે. એને આપણે સળંગ પહેલાં ઘૂંટવાના છે અને પછી ખાલી બોક્સ આપેલા છે એમાં લખવાના છે. તો બોલતા જઈશું અને લખતા જઈશું. 1 1 1 1 1. ત્યાર પછી આવે છે 2 2 2 2 2. વિદ્યાર્થી મિત્રો નંબર 1 to 100 સુધી 3 લાઇનની બુકમાં ઉપરની 2 લાઇનમાં જ લખવાના હોય છે, નીચેની લાઇનમાં લખવાના હોતા નથી. ત્યાર પછી 2 પછી આવે છે 3 3 3 3. ત્યાર પછી આવે છે 3 પછી 4 4 4 4 4. હવે 4 પછી આવે છે 5 5 5 5 5. હવે વિદ્યાર્થી મિત્રો 1, 2, 3, 4 ને 5 એ આપણે બોલીને લખ્યા છે. તો ત્યાર પછી આવે છે ચિત્ર જોઈ તેના અલ્ફાબેટ ફરતે રાઉન્ડ કરો. તો વિદ્યાર્થી મિત્રો ચિત્ર આપેલા છે અને અલ્ફાબેટ આપેલા છે, તો આપણે ચિત્ર ઓળખવાનું. શું છે ચિત્ર તો કે ફિશ. ફિશ એટલે માછલી. F for ફિશ. તો આપણે F ઉપર રાઉન્ડ કરીશું. હવે આવે છે D for ડોગ એટલે ડોગ એટલે કૂતરો, તો આપણે ડી ઉપર રાઉન્ડ કરીશું. ત્યાર પછી આવે છે C for કેટ. કેટ એટલે બિલાડી, તો આપણે C for કેટ એટલે C ઉપર રાઉન્ડ કરીશું. હવે આવે છે E for એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી, તો આપણે E for એલિફન્ટ એટલે E ઉપર રાઉન્ડ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો હવે આવે છે A for એપલ. એપલ એટલે સફરજન, તો આપણે A for એપલ ઉપર આપણે રાઉન્ડ કરીશું. ત્યાર પછી આવે છે B for બોલ. બોલ એટલે દડો, તો વિદ્યાર્થી મિત્રો B for બોલ એટલે કે B ઉપર આપણે રાઉન્ડ કરીશું. વિદ્યાર્થી મિત્રો હવે આપણે પેજ નંબર 36 પૂરું કર્યું છે અને પેજ નંબર 37 પર તમારે પુનરાવર્તન એટલે કે અલ્ફાબેટ A to F સળંગ લખો. એમાં A, B, C, D અને E, F એ અલ્ફાબેટ તમારે નીચે ખાના આપેલા છે એમાં ઘૂંટવાનું છે અને ખાલી બોક્સ આપેલા છે એમાં લખવાનું છે. ત્યાર પછી ચિત્ર ગણી સાચા નંબર પર રાઉન્ડ કરો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ચિત્ર આપેલા છે એ ગણવાના છે તમારે અને બાજુમાં નંબર આપેલો છે. જેટલા ચિત્ર હોય એ નંબર ઉપર તમારે રાઉન્ડ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 37 તમારે ઘરે કરવાનું છે. અને હવે જઈએ પેજ નંબર 38 પર. શું કરવાનું છે તો કે અલ્ફાબેટ G બોલો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો G for ગન. ગન એટલે બંદૂક. G for ગન. તમને ખબર છે ગન એટલે શું થાય? બંદૂક. એનું શું છે? 10 વાર ઘૂંટો. તો વિદ્યાર્થી મિત્રો G for ગન ટપકાવાળો આપેલો છે, એને આપણે બોલતું જવાનું છે અને ઘૂંટતું જવાનું છે. પેન્સિલની મદદથી વ્યવસ્થિત ધીમે ધીમે ટપકા ઉપર પેન્સિલ ચલાવવાની છે અને 10 વાર ઘૂંટવાનું છે. તો બોલતા જઈશું અને ઘૂંટતા જઈશું. G for ગન એવી રીતે 10 વાર ઘૂંટવાનો છે. ત્યાર પછી હવે આવે છે G for ગન. ખાલી ઘૂંટવાનો છે અને ખાલી ખાના આપેલા છે એમાં લખવાનું છે. તો બોલતા જઈશું અને લખતા જઈશું. G for ગન. G for ગન. G for ગન. G for ગન. G for
ગન. વિદ્યાર્થી મિત્રો જી ફોર ગન ઘૂંટાઈ ગયું છે. હવે નીચે ખાલી ખાના આપેલા છે એમાં આપણે બોલતું જવાનું છે અને લખતું જવાનું છે. જી ફોર ગન, જી ફોર ગન, જી ફોર ગન, જી ફોર ગન. વિદ્યાર્થી મિત્રો જી ફોર ગન કેપિટલ છે તો એ ઉપરની બે લાઈનને જ અડાડીને લખવામાં આવશે. ખાસ ધ્યાન રાખવું, નીચેની લાઈનમાં ત્રીજી લાઈનમાં આવવું જોઈએ નહીં. જી ફોર ગન, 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 જી ફોર ગન. વિદ્યાર્થી મિત્રો જી ફોર ગન હવે આપણે લખાઈ ગયું છે. હવે આવે છે કે અલ્ફાબેટ જી ફરતે ગોળ રાઉન્ડ કરો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જી ઓ ડી લખેલું છે, જી ઉપર રાઉન્ડ કરેલું છે. એવી જ રીતે અહીંયા ડી ઓ જી લખેલું છે તો આપણે જી ઉપર રાઉન્ડ કરીશું. ત્યાર પછી જી ઓ એ ટી ગોટ આપેલું છે તો આપણે પહેલાં જી ઉપર રાઉન્ડ કરીશું. ત્યાર પછી જી યુ એન આપેલું છે તો જી ઉપર રાઉન્ડ કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 38 પૂરું થયું છે અને પેજ નંબર 39 તમારે જાતે શું છે તો જી ફોર અલ્ફાબેટ જી ફોર બોલો અને લખો. જી ફોર ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. વિદ્યાર્થી મિત્રો એ પેજ નંબર 29 એટલે કે આજે પેજ નંબર 36, 37, 38 અને 39 મેં કરાવ્યું છે. એવી જ રીતે તમારે સપ્ટેમ્બર માસની બુકમાં પેજ નંબર 36 થી 39 તમારે જાતે ઘરે પૂરું કરવાનું